હિન્દુ ધર્મમાં અતિ પવિત્ર મનાતા શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. દેવાદિદેવ મહાદેવની પૂજન અર્ચન માટે શ્રેષ્ઠ ગણાતા શ્રાવણ માસના પ્રથમ સોમવારે રાજકોટ સહિત રાજ્યભરના શિવાલયોમાં શિવભક્તો ઉમટી પડ્યા હતા. શિવભક્તોએ શિવલિંગને દૂધ, બિલવપત્ર, ફૂલ વગેરે પૂજન સામગ્રી ચડાવીને શિવજીના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે રાજકોટમાં ભાજપ અગ્રણીઓ દ્વારા 15મી ઓગસ્ટને અનુલક્ષીને વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે તારીખ 13 ઓગસ્ટના રોજ ભાજપ અગ્રણીઓએ રામદેવ મહાદેવ મંદિરને મહાઆરતી અને શિવપૂજન કર્યા હતા. આ તકે મેયર, ડેપ્યુટી મેયર, મ્યુનિસિપલ કમિશનર સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આપણે કાલે જ શ્રાવણ મહિનાનો પ્રારંભ થઈ રહ્યો છે અને રાજકોટમાં 15 ઓગસ્ટના નિમિત્તે જે વોર્ડ 7માં જે એ પૂર્વે જે બધા કાર્યક્રમોનો પ્રારંભ થયો છે ત્યારે આજે સાંજે મહાઆરતીનું પણ આયોજન થવામાં આવ્યું છે અને સાથે સાથે હું રાજકોટના દરેક શહેરીજનોને પણ એક શુભેચ્છા પાઠવું છું કે કાલે શ્રાવણ મહિનો બેસે છે, બધાનું સારું આરોગ્ય સ્વાસ્થ્ય રહે એવી મારી શુભેચ્છા છે. શ્રાવણ માસના પ્રથમ દિવસે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે દાદાને અંદાજિત 1.25 લાખ જેટલા બિલ્વદળનો શૃંગાર કરવામાં આવ્યો હતો. વહેલી સવારથી જ ભક્તોનો માનો મહેરામણ દાદાનો આશીર્વાદ પ્રાપ્ત કરવા ઉમટી પડ્યા હતા. ભક્તો દ્વારા 11 ધ્વજ પૂજા કરવામાં આવી હતી. શ્રાવણ માસના પ્રારંભે એટલે કે શ્રાવણ સુદ એકમ અને રવિવારના દિવસે સોમનાથ દાદાને બિલ્વપત્રનો શૃંગાર. બિલ્વપત્ર એટલે ભગવાનને અતિશય પ્રિય વસ્તુ, ભગવાનને અતિશય પ્રિય એવું બિલ્વપત્રનો શૃંગાર આજરોજ કરવામાં આવશે અને અસંખ્ય બિલ્વપત્રો દ્વારા ભગવાનને શોભાયમાન કરવામાં આવશે, જેના દર્શનનો લાભ લઈ યાત્રીઓ કૃતકૃત્યતા તથા ધન્યતાનો અનુભવ કરી શકે. જ્યારે બીજી બાજુ 12 જ્યોતિર્લિંગનું એક જ્યોતિર્લિંગ અહીં દ્વારકા તાલુકાના નાગેશ્વરમાં આવેલું છે. લોકોએ નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરી બિલીપત્ર તેમજ દૂધનો જલાભિષેક કરી સુખમય જીવન માટે પ્રાર્થના કરી હતી. આજથી શ્રાવણ મહિનાનો પ્રારંભ થયેલો છે અને લોકો દૂર દૂરથી અહીંયા દર્શન માટે એકત્ર થાય છે. ખાસ કરીને જે સોમવારે મહાશિંગાર અને મહાઆરતીનું આયોજન કરેલું હોય છે તેના દર્શનના લાભ લેવા માટે લોકો દૂર દૂરથી અહીંયા એકત્ર થાય છે અને ખાસ કરીને જે મહાશિંગારનું આયોજન હોય છે, આરતીનું હોય છે, તે માટે લોકો પગપાળા આવી અને અહીંયા દર્શન કરવા માટે આવે છે. અને આ ભારતના 12 જ્યોતિર્લિંગ પૈકી એક જ્યોતિર્લિંગ છે. નાગેશ્વર મહાદેવ અહીંયા સ્વયંભૂ જ્યોતિર્લિંગ 12 જ્યોતિર્લિંગમાંથી એક છે અને લોકો અહીંયા દર્શન માટે આવે છે અને આ જ્યોતિર્લિંગ દ્વારકાથી 16 કિલોમીટર દૂર આવેલું છે. મને શંકર ભગવાન પર બહુ આસ્થા છે અને હું શંકર ભગવાનની બહુ ભગત છું. અહીંયા અમે દ્વારકા આવ્યા છીએ ધજા ચડાવવા, એટલે 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગના દર્શન થયા મને બહુ આનંદ થાય છે અને ભગવાન મારી બધી મનોકામના પૂરી કરે એવી મારી આશા છે. 12 જ્યોતિર્લિંગમાં એક જ્યોતિર્લિંગનું દર્શન કર્યા નાગેશ્વર મહાદેવનું, એમાં અમને ખૂબ આનંદ થયો છે. જ્યારે સેલવાસમાં મહાકાલેશ્વર મિત્ર મંડળ લવાછા મંદિરે કાવર યાત્રા યોજવામાં આવી હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો તથા ઉચ્ચ પદાધિકારીઓ જોડાયા હતા. કિતને સાલ થી કાવર નિકાલ રહે હૈ? સ્વીકાર કિયે મેં બહુ બહુ ધન્યવાદ દેતા હું સુરત નગર હવેલી કો. હે ભગવાન ભોલેનાથ, આપ શાંતિ કે રાખો. જનાર લોકો માટે ચા, પાણી અને નાસ્તાની વ્યવસ્થા સેવાભાવી સંસ્થા દ્વારા કરવામાં આવી હતી. શ્રી માલ બાપા નાગ દેવતાનું મંદિર જુનાગઢ જિલ્લો કેશોદ તાલુકાના માણાકડા ગામે આવેલ છે. શ્રી માલ બાપા નાગદા મંદિર માણાકડામાં દર શ્રાવણ માસના દર સોમવારે ઉજવવામાં આવે છે.
હજારો ભક્તો પગપાળા સોમવારે ચાલીને આવે છે. સુખડી ચાકરની તળની માનતાઓ રાખવામાં આવે છે. શ્રાવણ માસના દર સોમવારે પ્રસાદનું આયોજન રાખવામાં આવે છે. સવારના 7 થી રાત્રિના 7 વાગ્યા સુધી કેરા, ચેવડો, માંડવીભા, ગુંદી, ગાંઠિયા દર સોમવારે અલગ અલગ આપવામાં આવે છે. હર ભક્ત ચાચાજીથી બાપા માલ બાપા નાગદેવતાની બાધા આપી રાખે તો ચોક્કસ માલ બાપા નાગદેવતા મંદિર તેની મનોકામના પૂર્ણ કરે છે. મંદિર આવે છે બરાબર. શ્રાવણ માસના દર સોમવારે હજારો યાત્રિકો દર્શન તથા પ્રસાદનો લાભ લે છે. વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.